વેલકમ ટુ MCQwale યુટ્યુબ ચેનલ। આજે આપણે મળ્યા છીએ જે ડેલી ટેસ્ટ સિરીઝ આપણે ચાલી રહી છે। માત્ર 10 પ્રશ્ન અને તમારે જવાબ આપવાના છે, તો એના નેક્સ્ટ ભાગમાં આપણે આજે મળીએ છીએ। 21 નંબરનો પ્રશ્ન આવે છે, વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 ભારતમાં નીચેના પૈકી આરક્ષિત વિસ્તારોના કયા વર્ગની જોગવાઈ કરે છે? એ છે સંરક્ષિત જૈવમંડળ, બી આવે છે વિશ્વ ધરોહર સ્થળ, સી છે હાથી સંરક્ષિત અને ડી આવે છે કન્વર્જેશન સંરક્ષિત। 21 નંબરનો પ્રશ્ન છે જેનો સાચો ઉત્તર રહેશે ઓપ્શન નંબર ડી એટલે કે કન્વર્જેશન સંરક્ષણ સંરક્ષિત। નીચે આપેલા વનના પ્રકારો પૈકીના કયા પ્રકારના વન સૌથી વધુ પ્રજાતિઓ વૈવિધ્ય ધરાવે છે? સ્પેસીસ જેને આપણે કહીએ છીએ સ્પેસીસ ડાયવર્સિટી। ઓપ્શન નંબર એ છે સમશીતોષ્ણ કટિબંધીય વન, બી છે ઉષ્ણ કટિબંધીય પાનખર વન, સી છે સમશીતોષ્ણ કટિબંધીય પાનખર વન અને ડી આવે છે સમશીતોષ્ણ કટિબંધીય ઘાસની જમીન। 22 નંબરનો પ્રશ્ન છે જેનો સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર બી એટલે કે ઉષ્ણ કટિબંધીય પાનખર વન। 23 નંબરનો પ્રશ્ન આવે છે, હવા પ્રદૂષણની ગંભીર કટોકટીને પહોંચી વળવા માટે નીચેના પૈકી કયો કાયદો કેન્દ્રીય તેમજ રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને સત્તા આપે છે? ઓપ્શન નંબર એ છે હવા સુધાર અધિનિયમ, બી છે પર્યાવરણ અધિનિયમ, સી છે હવા નિયમો અને ડી આવે છે ઓબ્જેક્ટિવ ઓફ હઝાર્ડસ વેસ્ટ રૂલ્સ। તો 23 નંબરનો પ્રશ્ન છે જેનો સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર એ એટલે કે હવા। ત્યારબાદ 24 નંબરનો પ્રશ્ન આવે છે, કાર્બનનું ઉત્સર્જન જે ગતિએ ચાલુ છે તે જ ગતિ યથાવત રહે તો વર્ષ 2050 સુધીમાં વિશ્વનું સરેરાશ તાપમાન કેટલું વધી શકે? જેના 4 ઓપ્શન છે, અત્યારે સીધો આન્સર તમને કહી દઉં છું। સામાન્ય રીતે સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર સી એટલે કે 2 સેલ્સિયસ। 25 નંબરનો પ્રશ્ન તમારી સામે આવી રહ્યો છે, વનસ્પતિમાં પર્ણોમાંથી અન્ય ભાગો તરફ પ્રકાશ સંશ્લેષણની નિપજોનું વહન કોના દ્વારા થાય છે? ઓપ્શન નંબર એ છે જલવાહક પેશીઓ, બી છે અનવાહક પેશીઓ, સી છે એ અને બી બંને અને ડી આવે છે તમામ જીવંત પેશીઓ। 25 નંબરનો પ્રશ્ન છે જેનો સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર બી એટલે કે અનવાહક પેશીઓ। હેલો એન્ડ જય હિન્દ મિત્રો, અમે બનાવી દીધી છે તમારી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવી બુક જેનું નામ છે કોણ બનેગા વનરક્ષક, જેમાં 11,111 પ્લસ MCQ મળશે, સાથે સાથે ગુજરાત યુનિવર્સિટીના તજજ્ઞો દ્વારા લખાયેલું પુસ્તક છે, સ્પોન્સર્ડ બાય MCQwale અને પુસ્તક સાથે એપનો કોર્સ બિલકુલ ફ્રી રહેશે। આ ઓફર માત્ર 18 જાન્યુઆરી સુધી રહેશે, જેમાં તમને 162 રૂપિયામાં કુરિયર સાથે બુક તમારી ઘરે મળી જશે। તો જલ્દી જાઓ, નીચે લિંક આપેલી છે તેના ઉપર ક્લિક કરો અને બુક જલ્દીથી મંગાવી લો અને તમારું સપનું સાકાર કરો। 26 નંબરનો પ્રશ્ન આવી રહ્યો છે તમારી સામે, સ્મોગ કેવી રીતે બને છે? કોલસો વધુ પડતા વપરાશને લીધે, બી આવે છે ધૂમ્રકણો ઉપર પાણી જામવાથી, સી આવે છે વાયુ પ્રદૂષણમાં કાર્બન મોનોક્સાઇડ ભળવાથી, ડી આવે છે નાઇટ્રોજન ઓક્સાઇડ અને પેરોક્સિલેટેસલીની મિશ્રણથી। 26 નંબરનો પ્રશ્ન છે જેનો સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર બી એટલે કે ધ્રુમકણો ઉપર પાણી જામવાથી। 27 નંબરનો પ્રશ્ન આવે છે, કસ્તુરી મૃગ કયા રાષ્ટ્રીય ઉદ્યાન અભયારણ્યમાં જોવા મળે છે? ઓપ્શન નંબર એ છે કાર્બેટ, બી આવે છે કાજીરંગા, સી છે બાંદીપુર અને ડી આવે છે દચ્ચીગામ। 27 નંબરનો પ્રશ્ન છે જેનો સાચો ઉત્તર રહેશે ઓપ્શન નંબર ડી એટલે કે દચ્ચીગામ। 28 નંબરનો પ્રશ્ન આવે છે, ત્યારબાદ કઈ વનસ્પતિના બીજના તેલમાંથી બાયોડીઝલ મેળવવામાં આવે છે? ભીલાવા, બીલી, સી છે રતનજોત અને ડી છે લીમડો। 28 નંબરનો પ્રશ્ન છે જેનો સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર સી એટલે કે રતનજોત। ત્યારબાદ આવે છે 29 નંબરનો પ્રશ્ન, IPCC નું પૂરું નામ જણાવવાનું છે। ઓપ્શન નંબર એ છે ઇન્ટરનેશનલ પેનલ ઓન ક્લાઇમેટ ચેન્જ, બી આવે છે ઇન્ટરનેશનલ પાર્ટી ઓન ક્લાઇમેટ ચેન્જ, સી આવે છે ઇન્ટરગવર્મેન્ટલ પેનલ ઓફ ક્લાઇમેટ ચેન્જ અને ડી આવે છે ઇન્ટરગવર્મેન્ટલ પાર્ટી ઓન ક્લાઇમેટ ચેન્જ। સાચો જવાબ શું રહેશે? સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર સી। ત્યારબાદ આપણે વાત કરીએ છીએ 30 નંબરના પ્રશ્નમાં, ભારતમાં ઉપગ્રહના ફોટાઓનો ઉપયોગ કરી વનાવરણની પરિસ્થિતિનો અભ્યાસ દર 2 વર્ષે કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? ઓપ્શન નંબર એ છે વન સંશોધન સંસ્થા, બી છે સર્વે ઓફ ઇન્ડિયા, સી છે ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા અને ડી આવે છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન। 30 નંબરનો પ્રશ્ન છે જેનો સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર સી એટલે કે ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા। તો આજની ટેસ્ટમાં અહીંયા સુધી રાખીએ છીએ। ખાસ કરી તમારે કમેન્ટ કરવાની છે કે આજની જે ટેસ્ટ હતી એમાં 30 જે આપણે અત્યારે સિરીઝમાં પહોંચ્યા છીએ પાર્ટ 2 ની, તો આ 10 પ્રશ્નો છે એમાંથી તમારે કેટલા પ્રશ્નો સાચા પડ્યા છે તે કમેન્ટ કરવાનું છે અને ખાસ લખવાનું છે અબ કી બાર ફોરેસ્ટ પાર્ક।